એજ્યુકેશન એક્ટ 2009ની કલમ મુજબ બાળકને સરકારી અને ખાનગી શાળામાં વિનામૂલ્યે એડમિશન આપવાની જોગવાઈ અંતર્ગત ભુજ તાલુકામાં 600 જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009ની કલમ 12 પેટા કલમ 1C અંતર્ગત 25% બાળકોને ખાનગી અને સરકારી પ્રાથમિક શાળાઓમાં વિનામૂલ્યે એડમિશન આપવાની જોગવાઈ થયેલી છે, જે મુજબ 11 પ્રકારની કેટેગરીઓ નક્કી કરવામાં આવેલી છે, જેમાં સૌથી પ્રથમ અનાથ બાળગૃહના બાળકો, સ્થળાંતરિત બાળકો, શહીદ જવાનના લશ્કરી પરિવારના બાળકો, એચઆઈવી ગ્રસ્ત બાળકો, SC ST અને બક્ષી પંચના બાળકો જેવી જુદી જુદી કેટેગરીના બાળકોને 25% યોજનાનો લાભ મળશે, જે માટે ફોર્મ તારીખ 5 એપ્રિલથી 15 એપ્રિલ સુધી ઓનલાઈન ભરવું તથા તારીખ 5 એપ્રિલથી 16 એપ્રિલ સુધી તે ફોર્મની પ્રિન્ટ ડોક્યુમેન્ટ BRC ભવન ભુજ ખાતે જમા કરાવવાની રહેશે. પહેલાંની સરખામણીએ છેલ્લા 3 વર્ષની ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓનલાઈન થઈ ગયેલ છે, ત્યારે આ વર્ષે 600 જેટલા ફોર્મ ભુજ તાલુકામાં ભરાઈ રહ્યા છે. મહેશ કુમારસિંહ પરમાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભુજ ખર્ચ. RT Act 2009ની કલમ 12 1C અંતર્ગત 25% બાળકોને ખાનગી અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં વિનામૂલ્યે એડમિશન આપવાની જોગવાઈ થયેલ છે, જે મુજબ 11 પ્રકારની કેટેગરીઓ નક્કી કરવામાં આવેલી છે, જેમાં સૌથી પ્રથમ અનાથ બાળગૃહના બાળકો, સ્થળાંતરિત બાળકો, શહીદ થયેલા લશ્કરી પરિવારના બાળકો, સેરેબલ પ્રાયસી, HIV-ગ્રસ્ત બાળકો, ST ST અને બક્ષીબરના બાળકો, એ પ્રકારની અલગ અલગ કેટેગરીના બાળકોને 25% યોજનામાં લાભ મળતો હોય છે. 2014-15થી જે બાળકોને એડમિશનની પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે, 3-1 વર્ષ ઓફલાઈન પ્રક્રિયા હતી અને છેલ્લા 3 વર્ષથી ઓનલાઈન થઈ રહી છે. છેલ્લા 3 વર્ષની વાત કરીએ તો 121, 342 અને આ વર્ષે 600 જેટલા ફોર્મ ભુજ તાલુકાની અંદર ભરાઈ રહ્યા છે. ડોક્યુમેન્ટમાં બાળકનું જન્મનું પ્રમાણપત્ર, વાલીનું આધાર કાર્ડ, બાળકનું અને વાલીનું રેસિડેન્ટનું પ્રૂફ, એના આવકના દાખલા અને એની આનુષંગિક સાધનિક કાગળોની જરૂર પડતી હોય છે. કચ્છ જિલ્લાની અંદર કુલ 13 રિસીવિંગ સેન્ટર છે. તે પૈકી ભુજ તાલુકામાં 2 રિસીવિંગ સેન્ટર રાખવામાં આવેલા છે. ભુજ BRC ભવન અને RTO હિન્દી માધ્યમની પ્રાથમિક શાળામાં પણ વાલીઓ માટેના રિસીવિંગ સેન્ટર RTEની યોજના માટે ખોલવામાં આવેલા છે. અત્યારે બંને કેન્દ્રો પર ફોર્મ 550ની આજુબાજુ અપ્રૂવ થઈ ગયા છે અને હજી સુધી 650ની આજુબાજુ ફોર્મ આવવાની શક્યતા રહેલી છે.